નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને જેઓ ઘણા સમયથી ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે અને ઘણા લોકોને ઓર્ગેનિક ખેતી કરતા કર્યા છે એવા પ્રગતિશીલ ખેડૂતને મળીશું. અને આજે આપણને એક સરસ મજાનું ખાતર કેવી રીતે બને, તમામ વનસ્પતિના વૃદ્ધિ અને વિકાસ માટે અને વનસ્પતિનામાં વધુમાં વધુ ફૂલ, વધુમાં વધુ ફ્લાવરિંગ અને વધુમાં વધુ ફળ બેસે એના માટેનું સરસ મજાનું એક ખાતર વિશે આપણને માહિતી આપશે. અને એ ખાતર છે ને એ વેસ્ટમાંથી બેસ્ટ છે, એટલે કે એ ખાતર મફતમાં આપણે તૈયાર થઈ જાય છે અને એના અદ્ભુત ફાયદાઓ છે. અને એ ખાતરનો આપણે છંટકાવ કરીશું તો આપણા ખેતરની અંદર ફળ અને ફૂલ ખૂબ જ આવશે, જેથી આપણને ઉત્પાદન પણ ખૂબ સારું એવું મળશે. તો આપણે આ ખેડૂત આગળથી માહિતી મેળવીએ કે ભાઈ આ ખાતર બને કેવી રીતે, આ ફર્ટિલાઇઝર બને કેવી રીતે. તો નમસ્કાર ખેડૂત મિત્ર. નમસ્કાર. હવે આપનું નામ જણાવો. જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. શ્રી દેવગંગે ઓર્ગેનિક ફાર્મમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ઓકે, હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ ફળ અને ફૂલ સારા આવે અને છોડના વૃદ્ધિ અને વિકાસ સારો થાય એના માટેનું એક મફતમાં તૈયાર થતું ફર્ટિલાઇઝર એટલે કે ખાતર વિશે માહિતી તમે આપો કે કેવી રીતે બને છે અને શેનું બને છે. આપણે અધકચરા પાકલ કેળા જોઈએ આમાં, અને એ વેસ્ટ હોય જેને બદલો નીકળ્યો હોય જે બગીચાનો એ માલ હાલે. બરોબર, એટલે કે સારા નથી લેવાના. હા, સારાની કોઈ જરૂર નથી. એટલે વેસ્ટમાં વેસ્ટ હોય તમે જોઈ શકો છો. અધકચરા અમે ગાયનું ઓલું દીવો અંદર કરીને ટીપણામાં પકવા છે. આ ટીપણાની અંદર જ પકવા છે. તમે જોઈ શકો છો, જો આખે આખું હું તમને ઢગલો બતાવું. બરાબર, આવી રીતના અધકચરા પાકા. ત્યારબાદ હવે આપણે આ રીતના આપણે કેળા લઈશું, બરાબર, વેસ્ટ બદલાના. હવે પછી કઈ પ્રોસેસ કરીશું ખાતર બનાવવા માટે? એમાં એની પ્રોસેસમાં એ રીતનું છે કે 3 કિલો કેળા હોય, 10 લીટર પાણી હોય, કિલો ગોળ હોય, એ રીતનું એનું માપ છે. એટલે કે પાણી પેલા 10 લીટર લેવાનું અને એમાં કેળા કેટલા લેવાના? 3 કિલો. અને એ કેળા કઈ રીતના કટિંગ કરીને કે સુધારીને કે કઈ રીતના નાખવાના છે આપણે? એને તમારે વ્યવસ્થિત પૂરા દિવસે જો બનાવવું હોય તો તમારે કોઈ કટિંગ કરવાની માથાકૂટની જરૂર નથી. ઓકે, અને ત્યારબાદ ગોળ કેટલો નાખવાનો એ ખેડૂત મિત્રોને જણાવો. ગોળ કિલો નાખવાનો. ઓકે, કિલો ગોળ નાખવાનો રહેશે, બરાબર. અને હવે આ બને કેટલા દિવસમાં તૈયાર થાય છે? એ આપણે આમ જો પાકું બનાવવું હોય તો એ આપણે 90 દિવસે બને, અને બાકી તમારે તાત્કાલિક જરૂર હોય તો 8-10 દિવસમાં આપણે વાપરી શકીએ. પણ એ એટલું બધું હાઈ પાવર ન બને, એટલે કે અસર કરે નહીં, બરાબર. અને આ કેળાના સાલની અંદર મોટા ભાગે ફોસ્ફરસ અને કેલ્શિયમનું પ્રમાણ બધું વધુ પ્રમાણમાં હોય છે. બધી પ્રકારના મિનરલ છે એમાં. ઝાઝા ભાગે તો વધારે કેલ્શિયમનો સ્ત્રોત છે, બરોબર. એ તો બધા ખાય છે, બધાને ખબર છે. વધારે પ્રમાણમાં એમાં કેલ્શિયમ રહેલું છે. અને ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ આ આપણે જે પ્રોસેસ કરીએ ત્યારે વાસણ કેવું લેવાનું છે, ખેડૂત મિત્રોને જણાવો. પ્લાસ્ટિક સિવાય કે નહીં હાલે. પ્લાસ્ટિકનું વાસણ લેવાનું છે, પ્લાસ્ટિક. અને એમાં 10 લીટર પાણી અને ગોળ કેટલો કીધો તમે? કિલો ગોળ. કિલો ગોળ નાખવાનો. 3 કિલો આપણે આવા કેળા નાખવાના છે, બરાબર. અને ત્યારબાદ આપણે એને ઢાંકણ સ્વરૂપે શું બાંધીશું એ વાસણને? એમાં તો ગમે એ સુતરાવ કપડું હોય કે એવી રીતે બાંધી દેવાનું. ઓકે, અને પછી કેટલા દિવસ રહેવા દઈશું તો આપણા માટે આ ખાતર તૈયાર થશે? એ આપણે તાત્કાલિક જેને જરૂર હોય એ 7-8 દિવસમાં વાપરીએ. કે ઘણા બધા જીવામૃતમાં નાખે છે. જીવામૃતમાં સારું છે, જીવામૃતમાં નાખી દે એટલે એ આખામાં એના બેક્ટેરિયા આવી જાય. અને પછી લાંબા ગાળે જોતું હોય તો કેટલા દિવસે તૈયાર થઈ જાય? 100% રિઝલ્ટ મેળવવું હોય તો 90 દિવસ ખમવું પડે. એટલે કોઈને આમાં શક્તિ છે નહીં કે ઓલું તાત્કાલિક બધાને જોઈએ છે. માનો કે આજ સાઈટું તો કાલ રિઝલ્ટ જોઈએ, એ રીતનું બધાનું અટાણે મંતવ્ય થઈ ગયા છે. એ રીતના હવે 8 દિવસના અંતે તૈયાર થઈ જાય પછી આપણે એને ગાળી લઈશું, બરાબર. અને ગાળીને પછી પ્રતિ પંપે આપણે કેટલો છંટકાવ કરીશું? આમ એનું કાયદેસર માપ છે આપણું 1 ml જ. પ્રતિ લીટર પાણી હોય એમાં 1 જ ml. 1 ml નાખવાનું. એટલે છંટકાવ કરવાનો કે પાવાનું વધુ હિતાવ? છંટકાવ.
અને આમ એકર છે એનું 20 લીટરનું માપ. 1 એકરનું. એટલે પાણીમાં આપવું હોય તો ખાસ કરીને મોટા ભાગે આ ખાતર છે તો આપણે એને પાણીમાં આપીશું તો 1 એકરમાં કેટલું આપણે જોઈએ એટલે કે 2.5 વીઘામાં કેટલું જોશે? 20 લીટર. ઓકે, એટલે કે ખેડૂત મિત્રો જો તમારે 2.5 વીઘા એટલે કે 1 એકરની અંદર આ ખાતરનો ઉપયોગ કરવો હોય ને ફળ અને ફૂલ ખૂબ લાવવા હોય અને વધુ પ્રમાણમાં કળી અળસિયા સારા ડેવલપ થાય. હા, તો તમારે 1 એકરની અંદર કેટલા લીટર કીધું તમે? 20 લીટર. 20 લીટર તમારે 1 એકરમાં આપવું પડશે. અને એ આપણે ટપકની વ્યવસ્થા આપણે આગળ હોય તો આપણે આપી શકીએ. ગાળીને આપવાનું એટલે ટપકની સાથે આપણે આપી શકીએ. અને એક ખાસ ધ્યાન રાખવાનું પછી ઓલા ઘોડે બધું આની ભેગું કોઈ કેમિકલ કે ફર્ટિલાઇઝર કે એવું કઈ નહીં હાલે. અને આની ઘણા બધા એમ પ્રશ્ન પૂછે છે, બરોબર, અને ઘણા બધા એમ કરે છે હોતેન આ વસ્તુ નાખે ભેગું ઓલું નાખે ભેગું ગૌમૂત્ર નાખે એટલે નવી પ્રોસેસ એકે પ્રોસેસ ન થાય. ગૌમૂત્ર નાખે અને પેસ્ટિસાઇડ નાખે ને નો પેસ્ટિસાઇડ કામ આપે નો ઓલું કામ આપે. અને આ છંટકાવ કરવાથી ફાયદા કેવા થાય એ ખેડૂત મિત્રોને વિસ્તૃત માહિતી આપો કે ભાઈ મોટા ભાગે આ ફળ અને ફૂલ લાવવામાં ખૂબ જ ઉપયોગી થાય છે, બરાબર? તો તમારા અનુભવના આધારે તમે કહો કે ભાઈ છોડના વૃદ્ધિ અને વિકાસ તો માં તો મદદ કરશે પરંતુ જે મુખ્ય પ્રશ્ન છે આપણો કે ભાઈ ફળ અને ફૂલ વધારવામાં કેવું મદદરૂપ થાય છે આ ખાતર? વધારે તો આમાં જો ગળપણ છે, બરોબર, સુગરનું પ્રમાણ. હા, એટલા માટે આમાં અળસિયા વધારે ઉત્પન્ન થાય અને કીડી અને મકોડા એ વધારે ઉત્પન્ન થાય. એટલે એ આપણી જમીન છે એ આખી પોસી અને ભૂરભૂરી થાય, બરોબર. એટલે અને હવાની અવર જવર થાય મૂળ લગી એટલે છોડનો વૃદ્ધિ અને વિકાસ થવાનો છે. અને ફળ ફૂલ બાબતે હવે થોડીક માહિતી આપો. ફળ ફૂલે તો આમાં શું છે કે આમાં જાજો કેલ્શિયમનો સ્ત્રોત છે. આમાં નથી બધા એક્ટિવેશન થાય. આપણે જે જમીનના બેક્ટેરિયા છે એ બધા એક્ટિવેશન થાય. બીજા નંબરમાં માઇક્રોન્યુટ્રિશન કેવું રહે છે આમાં? માઇક્રોન્યુટ્રિશનની પૂર્તિ કરે કારણ કે બધા જાગૃત થઈ જાય બેક્ટેરિયા એટલે છોડને તમારે ન્યુટ્રિશન મળવાના છે. એટલે માઇક્રોન્યુટ્રિશનનું પ્રમાણ સારું. હા, કારણ કે ગળપણ મળે ને એટલે બધા બેક્ટેરિયા જાગૃત થઈ જાય છે. જરૂરી આપણે છે એ જ હો, નેગેટિવ છે એની કઈ જરૂર નથી. એટલે કે છોડને જે જરૂર છે એ જ, બરાબર. હવે આનો ખર્ચનું પ્રમાણ કેવું રહે ખેડૂત મિત્રોને જણાવો. ખર્ચમાં તો ભાઈ જેને બગીચો હોય એની પાસે બદલાના લઈ આવો તો કઈ પૈસા ન લે, માપસર લે એમ. એટલે અમારા તો આ મિત્રનો હતો એક બગીચો, એને હતા બદલાના તો અમે ભરી આવ્યા હતા. આ ટીપણામાં છે. એમાં ફાયદો છે જમીનમાં તો આવી વસ્તુ એડ કરો એટલે આપણે ધીમે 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 વધતું જાય બેક્ટેરિયા આપણું પ્રમાણ ધીમે ધીમે સુધરે, બરોબર. એ કર્યા ઓલે ઘોડે ટોલું ઠલવી ગયો તો એમ કાંઈ થઈ જાય એવું આ કાંઈ છે નહીં. આજ નાખો ને કાલ રિઝલ્ટ આવે એવી વસ્તુ નથી. જેને ધીરજ હોય એ લોકો કરી શકે. અને તમે જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.